હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈમાંથી એક પંજાબી શાકની રેસીપી ચીઝ કોર્ન ધમાકા. બહુ બધું ચીઝનો ઉપયોગ થવાનો છે અને ખડા મસાલાથી ભરપૂર એટલે સ્પાઇસી અને ચીઝી સબ્જી બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. જેના માટે તમાલપત્ર, આખા લાલ મરચાં, તજ, લવિંગ, મરી, મોટી ઇલાયચી અને નાની ઇલાયચી ડ્રાય રોસ્ટ કરી લઈશું અને એને મિક્સરમાં અધકચરું વાટી લઈશું. આવી રીતે મસાલો રેડી થયો છે. હવે ગ્રેવી માટે અડધો નંગ દૂધી, 3 નંગ ટામેટાં અને 2 નંગ ડુંગળી લીધેલા છે, જેને એક પ્રેશર કુકરમાં મોટા મોટા કટ કરી લઈશું. હવે કાજુ લીધેલા છે, એને પણ પ્રેશર કુકરમાં પ્રેશર કૂક કરવા માટે જરૂર પૂરતું પાણી એડ કરીને એક સીટી થાય એ પ્રમાણે પ્રેશર કૂક કરી લઈશું. કૂક થઈને રેડી છે. ટામેટામાંથી બધા ફોતરા નીકાળી દઈશું. હવે એને ગ્રેવી કરવા માટે એક મિક્સરમાં એને સ્મૂથ પેસ્ટ કરી લઈશું. સ્મૂથ પેસ્ટ થઈને રેડી છે. હવે 2 નંગ મકાઈ લીધેલી છે. એક મુઠ્ઠી જેટલી મકાઈ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આવી રીતે મિક્સરમાં ક્રશ કરીને તૈયાર છે. હવે જે બાકીની મકાઈ હતી તેને બાફી લઈશું. એક સીટી થાય એ પ્રમાણે બાફી લઈશું. બાફીને રેડી છે. સ્ટ્રેનરમાં ગાળી લઈશું. હવે એક કડાઈમાં બટર મૂકીશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ, એની કચાશ દૂર થાય ત્યાં સુધી એને કૂક કરીશું. હળદર, કાશ્મીરી લાલ મરચું પાવડર 2 ચમચી મિક્સ કરી લઈશું. હવે આપણે જે ગ્રેવી રેડી કરી હતી બાફીને એ એડ કરીશું. મિક્સ કરી લઈશું બધું. ગ્રેવી ઓલરેડી બાફેલી છે એટલે બહુ વધારે કૂક કરવાની જરૂર નથી. પાણી નાખીશું થોડું. થોડી વાર માટે કૂક થવા દઈશું. થોડી વાર આવી રીતે કૂક થાય ગ્રેવી એટલે મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું.
હવે જે આપણે ડ્રાય મસાલા રોસ્ટ કરીને રેડી કર્યા હતા એ મસાલો એડ કરીશું. મિક્સ કરી લઈશું બધું. હવે આ સ્ટેજમાં મને ગ્રેવી બહુ વધારે ઘાટી લાગે છે એટલે પાણી એડ કર્યું છે. થોડું બીજું પાણી પણ એડ કરીશું. હવે જે કાચી મકાઈના જે ક્રશ કરી હતી એ એડ કરીશું. એનો ટેસ્ટ અને એની થિકનેસ બહુ સરસ આવી જશે. કિચન કિંગ મસાલો, મકાઈના દાણા, બાફીને મકાઈના દાણા રાખ્યા હતા એ, મિક્સ કરી લઈશું. મીઠું એડ કરીશું. ઢાંકીને થોડીવાર માટે થવા દઈશું. ખોલીને જોઈ લઈશું. આ ઘરની જ મલાઈ છે એ નાખીશું. મિક્સ કરી લઈશું. હવે આ પ્રોસેસ ચીઝ છે એના મેં ક્યુબ્સ કરી લીધા છે એ નાખીશું. મિક્સ કરી લઈશું. કસૂરી મેથી લીધેલી છે એ એડ કરીશું. એક નંગ ટામેટું અને કેપ્સિકમ બંને ઝીણા કટ કરેલા છે એ નાખીશું. મિક્સ કરી લઈશું. હવે ચીઝ એડ કરીશું. છીણેલું પ્રોસેસ ચીઝ લીધેલું છે. હવે ઢાંકીને થોડીવાર માટે મેલ્ટ થવા દઈશું. મેલ્ટ થઈને રેડી છે. સબ્જી રેડી જ છે તો તૈયાર છે ચીઝ કોર્ન ધમાકા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.